लोक साहित्य भक्ति साहित्य कवि नी एक कल्पना पण होय छे, अनुभव स्थिति पण होय छे, अने कवि विष पण पीए छे। कवि विष पिए, उसको नाम कवि, विष नाम जहर। जहर शंकरे पीए, समुद्र नु मथन जारे करू तारे रत्न निकल्या, एमांथी जहर निकल्यो। अला देवता विचार करो का आला हाल जहर, पृथ्वी अंदर जशे तो प्रलय बनी जशे। समाधान से आज नो मारा मन नो वेश विष निकलो, एक और देवता एक और देव, देवो बे पंक्ति होय छे। पुस्तक लखवू होय त्यारे बे पंक्ति राखवी पड़े, बे पात्र राखवा पड़े। लखनार एक होय, बे पात्र होय, एक ज लेखक होय। गुरु शिष्य ने पूछे छे, हे गुरुदेव परब्रह्म केने कहेवाय? पाछो ई लेखक लखे के पीर ब्रह्मांड थी पर छे, ई नी लेखक। बे पात्र, पीर ब्रह्मांड से पार है जीव सिव नहीं जात, अखंड अद्वैत परमात्मा जगत मारियो छे बिला। કેવાનો મુદ્દો કઈ થઈ જાય, પછી એને કંઠ મારા કીધું કે છે, એટલે નીલકંઠ કહેવાય। નીલકંઠ વર્ણી કાયા, નીલકંઠ બધી વસ્તુ, નીલકંઠ તો દર્દ ભરેલા દિલને, દર્દ ભરેલા દિલને મૂકો તું મારીશ માં, દર્દ ભરેલા દિલને મૂકો તું મારીશ માં, दर्द भरेला दिल ने मुको तू मालिश मा, हालत बनी मारी बूरी लाल एने तू फगाविश मा। हालत बनी छे मारी बूरी लाल तू एने फगाविश मा। दीवाना दिल तरी वातो फकीरो होई इच्छा, तो कहवानो परमात्मा ने पुकार, प्रभु मेरे दिल में सदा याद रहना, दया करके दर्शन तुम्हारा दिखाना।
प्रभु मेरे दिल में सदा याद रहना, सदा याद रहना, दया कर के दर्शन तुम्हारा दिलाना, प्रभु मेरे दिल में सभी दोष जन्मों के मेरे हजारों, सभी दोष जन्मों के मेरे हजारों क्षमा करके अपना, सभी दोष जन्मों के मेरे हजारों, सभी दोष जन्मों के मेरे हजारों क्षमा करके अपना, क्षमा करके अपना चरण में लगाना। एक संत एक कवि बहुत फसका थे, आज मारे कत्ल ली रहा है, ताबूत अज्ञानी रात हो पी ताबूत फरतू पी बोले बधाए कभी आज तमारे क्यों दिवस है, कई रात्रि से कि आज हमारे कत्तलनी रात, कत्तलनी रात में समझा समाधान करवानी, निष्ठा करवानी, प्रबलता नी, विशालता नी, एकता नी नजी, उसको ना कत्तल की रात, कातल करी ना कोई नहीं। तो लिखे हो जे सर गुरु महाराज कि जिसको नहीं है बौद्ध तो गुरु ज्ञान क्या करे, जिसको नहीं है बौद्ध तो गुरु ज्ञान क्या करे, और निज रूप क्यों जाना नहीं तो पुराण क्या करे। घट घट में ब्रह्म ज्योत का प्रकाश हो रहा, घट घट में ब्रह्म ज्योत का प्रकाश हो रहा, मिटा न द्वेष द्वेत भाव तो फिर ध्यान क्या करे। आज ध्यान करो तमने भगवान मिली जैसे, ज्ञान नवाई दो आज ध्यान करो हमारा बहु निकलू जाव। अब हमने ली बात से जो ही ली बात, मिटा न द्वेष भाव तो फिर ध्यान क्या करे, जिसको नहीं है बोध तो गुरु ज्ञान क्या करके दिया दयाल ने आ मानुष जन्म दिया, करके दया दयाल ने आ मानुष जन्म दिया, आ बंदा करे रे भजन तो भगवान क्या करे। करके दया दे बंदा न करे भजन तो भगवान क्या करे। तो कहवानो मुद्दो के भक्ति करवी एने चूप थई रेव, ज्ञान नो विषय नहीं लेते, योग नो विषय लेवो नहीं। आज आ तो बात से बीजी अभी बे बीजी बात पड़ी, समझो ने समझो। कवि ने कल्पना भी मने आवड़े छे कारण के मारे एने संबंध थई गयो, संग थई गयो छे, अने थोड़ू घणू तो अभी एमनी आगळ जी शकी लेतो, अटले आटले बधी उजागरो करी छे, सह तबियत खरा आ छोकरा बधा हारे आव्या छे। पण मैं कीधु हेमंत भाई ने बधा आव्या छे तो मारे त्यां तो जवुं पड़े भाई, केम मने प्रश्न पूछो छे आजे। हाजी मारी माथे जवाबदारी वाला घणा बैठा, आ ભૂપતભાઈ જો સુરત ના શેઠિયો આવ્યો છે ને, આ હેમંતભાઈ નું નામ સાંભળી ગયા, કેમ મેં કહું મારે જવું પડશે તારે તો મારે આવવું પડશે, કે તમારી તબિયત નરમ છે ને મારી તબિયત ન્યા જાય સારી થઈ જવાની, આ વિશ્વાસ, વિશ્વાસ શિવ સ્વરૂપ છે, શ્રદ્ધા શક્તિ સ્વરૂપ છે, વિશ્વાસ શિવ સ્વરૂપ છે, અધ્યાન રાખના મૈયા, અદ્વૈત માર્ગ ની અંદર વિશ્વાસ શિવ સ્વરૂપ બતાવ્યો છે, શ્રદ્ધા શક્તિ સ્વરૂપ વાચ્ય બ્રહ્મ છે। હવે એક નાનો વિષય લઉં છું, પાંચ મિનિટનો બંધ કરી પછી તમારે આગળ રજા લઈ અને અમે અમારા તરફ પકડાવીને જઈશું।
અને તર પકડાને આમંત્રણ દેવા આરું થી ત્યાં તો બધા પધારો એટલું હું કહેવાયો કે તર પકડે તમે આવી જાઓ. તર પકડે તો ઓળો જ રહે ને, બીજો કોણ છે? તર પકડે ત્યાં કેરી નો પાકે તો બોલ્યા ને, તર પકડે કેરી નો હોય, તર પકડે બીજું. ત્રણ પ્રકાર તર પકડા. પણ એ વાત, આ તો ધર્મની સભા છે. ધર્મની સભામાં તો પ્રભુ ગુણ જ ગવાય. આ પ્રભુ ગુણ ગાવાનું આજે એક ધોરી માર્ગ મળી ગયો છે. કેડી નહીં, ધોરી માર્ગ. ધોરી માર્ગ છે, કહેવાનો મુદ્દો છે. ગુરુ કૃપા એક છોકરીએ મેળવેલી, ગુરુ કૃપા મેળવી. ગુરુ કૃપા જાપર કૃપા હોય તમારી, સોજન ઉતરે પારી, બ્રહ્મ આનંદ મે પાઉં દર્શન, અબ તો લીજીએ ઉગારી. માલિની કરીને છોકરી, માલિની કરીને છોકરી, અને ભગવાન ગોવિંદ ગીત બહુ ગમે. ગોવિંદ ગીત ઘણા કહે, ભાઈ હેમંતભાઈ ભજન ગાય, કલાકાર તો ખૂબ અમે નહીં જોયા હોય, 575 જોયા સાંભળાય છે ખૂબ. આહા અમને આવ્યું અત્યારે, પણ આ કાંક અમને મજા આવી, એટલે હવે મજા આવી તો પછી મજા લઈ લેવાની. પછી કેને ખબર કાલ હું તું તો કાલ કરતો, આજ કર ને આજ કરતો, અબ હજુ અવસર વીતો જાય તો ફીર કરે ગો કપ. એ માલિની છોકરી ગોવિંદ ગીતમાં ભગવાન વાહે દોડે એની, કે ભગવાન નો દોડે નહીં, ભગવાન દોડે ભક્તોની પછવાડે. ભગવાન દોડે, ઉભો ઉભો ગાય તો, બેઠા બેઠા ગાય તો અર્જુન, ઉભો ઉભો સાંભળું અને ઉભો ઉભો ગાય તો હોય આગળ નાચું. આવો તો વાણી કે છે, આવો આપણું શાસ્ત્ર કે છે, આપણા સાહિત્યકારો કે છે, આપણા કવિઓ પણ કે છે. આ માલિની ભગવાન નામાં ઓતપ્રોત થયેલી વૃત્તિકાર બનેલી, જેને વૃત્તિકાર કહેવામાં, વેદાંત ની અંદર વૃત્તિકાર. વેદાંત નો અર્થ, વેદાંતી લોકો બેઠા તેને ચેલેન્જ, વેદના નો અંત જેને આવી ગયો હોય એનો વેદાંત પૂરું. એનું જ્યાં સુધી વેદના પડી છે ત્યાં સુધી વેદાંત પડ્યા નથી. આત્મા આને કહેવાય, બ્રહ્મ આને કહેવાય, પરમાત્મા આને કહેવાય, વ્યાપક છે. અને આજ વ્યાપક જોયો, વ્યાપક કોઈએ એ તો સદગુરુ પાપો મળ્યા હવે તર બતાવે આને વ્યાપક. આંગળી મુક્તિ વ્યાપક સ્વરૂપ સમજવું બહુ કઠણ છે, ભક્તિ કરવી પણ કઠણ છે. ભક્તિમાં બે લક્ષણ આવે, ભ્રાંતિ ને ભેદ ન આવે. જેનામાં ભ્રાંતિ ને ભેદ અંતિસ્કરણ માંથી નીકળી ગયા, મળ વિક્ષેપ આવરણ ની સાથે, એ ભક્તિ કરી શકે ભગવાન પરબ્રહ્મ ની. અરે બે ભગવાન ની અંદર પરમાત્મા પૂર્ણ વિદમ પૂર્ણ મદ, પૂર્ણ સંપૂર્ણ મહાપૂર્ણ, એની અંદર બધું સમાય જાય. પંચ મહાભૂતે સમા જાય, પછી પ્રકૃતિ સમા જાય, ત્રણ ગુણે સમા જાય, થોડ સૂક્ષ્મ કારણ મહાકારણ સમા જાય, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ તુરિયા તીતે સમાય જાય. આ બધું એમાં સમાય જાય, આખું વિશ્વ પણ અંદર આવી જાય. આવો જગત કરતા કરતા ને સકર્તા સ્વરૂપ છે. હવે એ ગોવિંદ ગીત ગાય, આજે મેવતભાઈ ગાય છે ને, આ વસંત ઋતુ અત્યારે હાલે છે, હેમંત ઋતુ નથી હાલતી. ખ્યાલ કરજો, અત્યારે વસંત ઋતુ હાલે, હેમંત ઋતુ બહુ મોટી વસ્તુ છે. અત્યારે વસંત ઋતુ, ઋતુના પણ ભેદ છે, ગાવાના પણ ભેદ છે, રાગોના પણ ભેદ છે. ફક્ત 6 જ રાગ જ કર્યા ધીરુભાઈ, 6 જ રાગ, 6 રાગનો રાગનો કરતા કોણ? તમે તાળિયું તો પાડો બધા, દાંત તો કાઢો જ બધા, પણ એ પણ થોડુંક સમજવું પડે છે. અમે કઈ પૈસા લેવા નથી આવ્યા, ખ્યાલ કરજો.
અમે તો આજો બેઠા છે ને, તમે બેઠા છો એટલે બેઠા આવ્યો છે, નકર તો અમે 11 વાગે હુઈ જવા વાળા. બીમાર માણસ, બીમારી લાગી ગઈ ખરાખર ની, રોજ નથી વળતી હજી, એટલે દોડવું પડે. ક્યાં જવું હવે, જવું ક્યાં? પારસમણી મળી પણ કોઠીમાં, પારસમણી મળી હવે કોઠી મોટી છે બરાબર, એમાં જ વા જાળા ને બાજા બાજી ગયેલા નકળા જાળા, અને હું કહેવાય એ બધું કરુણીય જાળા બધું કહેવાય ને, એમાં પારસમણી આ મૂકી પણ વચમાં અટકાઈ ગઈ. હેઠીએ પડી નહીં ફોનાની નોટી, ફોનું ઓનું એનું જ પારસમણી જાળામાં અટકાણ. તો કહેવાનો મારે મુદ્દો, ઈ માલિની છોકરી ઓતપ્રોત ભગવાનના નામમાં થઈ, જેમ દાસી જીવનના ભજન ગાય એમાં એમાં ઓતપ્રોત બન્યા ત્યારે આ વાત થાય છે. ઓતપ્રોત બન્યા સિવાય કોઈ વસ્તુ પ્રાગટ્ય ન બને, તાકાત નથી. પૈસા બને જળ વસ્તુ બને, ચેતન્ય વસ્તુ થોડી બનવાની હતી. અનિત્ય વસ્તુ બની જાય, નિત્ય વસ્તુ ન બની શકે. નિત્ય મુક્ત વસ્તુ બનવી એટલે સામાન્ય વસ્તુ છે જોશી ભાઈ. એ માલિની ગોવિંદ ગીત ગાય, વાહ ગોવિંદા ગોવિંદા હલા, વાહ ગોવિંદા ગોવિંદ ગોવિંદ ગોવિંદ, જેની નિંદ્રા નો ત્યાગ, જિસકો નામ નિંદ્રા કા ભી ત્યાગ હો, જેને નિંદ્રાનો ત્યાગ, જેને અનાજનો પણ ત્યાગ, નિંદ્રાનો અનાજનો પણ ત્યાગ, આ બે વસ્તુના ત્યાગ, ત્યારે જતીનો ટાઇટલ મળે. અનાજનો ત્યાગ આવે, નિંદ્રાનો ત્યાગ થાય. આ જતી, આ લક્ષ્મણ જતી, ગોરખ જતી, આ જતીના બધા મળે છે ને, એ ડિગ્રી મેળવી છે. પૈસા નાખે ડિગ્રી ન મળે ભાઈ, પૈસા કરોડો રૂપિયા હોય તો ડિગ્રી હું કામ નહી, પણ આ ડિગ્રી. અને આ ગોવિંદ ગીત ની મસ્તી બા, મસ્તી વાળી બાય, અને એ પછી ખેડૂતરી બાય છોકરી, બે પરવારી લાજો લજા, લાજો કેરી ધરીએ એવી રીતે ઈ બાય પાછી, અને એ પછી જગન્નાથપુરી ની બાજુની બાય. એ માલિની છોકરી એને ખેતરમાં બેંગન વીણી રહી છે, સંક્ષેપમાં કહી. મારો વિષય નથી ભાઈઓ, મારો વિષય નથી બોલવાનો, આ હું બોલતો પણ નથી, હું તો ચૂપ થઈને બેઠો હું, પણ મારે બોલવું શું કામ મળે છે એ તમારે સમજવાનું, જેવું સમજો એવું. એ માલિની બેંગન વીણી છે, બેંગન એટલે રીંગણા, બેંગન વીણી રહી છે, બેંગન રિલીજ રહી છે, અને ભગવાન નું ગીત ચાલુ કરી દો. નરસિંહ મેં તો હાથમાં કેદાર રહી ગયો હોય ત્યારે મારો નાથ આવીને ઉભો જ હોય, કેદારો હાથમાં, કેદારો વગીર્યો નથી, કેદારો રાગ કર્યો નથી, ને પ્રભુ આવ્યો નથી, હજી કરતાલુ કકડજ ગિરનારના મેળામાં કરતાલુ એની ખકડે. ડુંગરામાં નાથ રણુકાર કીધા ને તમે, રણુકાર હજી થાય છે, પછી જણુકાર તો ભગવાન જાણે કેવો હોય. ગાય છે ગાતા ગાતા, એમાં જગન્નાથજી મહારાજ, જગન્નાથજી ના પોતે પ્રભુ સિંહાસન માં બેહીને એ છોકરીની વાહે વાહે ચાલે ગીત સાંભળવાનું. અવતપૂર્ત બનેલી બેંગન વીણતી જાય છે, ગીત ગાતી જાય છે, પ્રભુના નામની બેંગન વીણતી જાય, ગીત ગાતી જાય છે. એમાં ત્યાં તો રીંગણામાં તો રીંગણા હોય તો ત્યાં તો એમાં કાંટા હોત હોય છે,
અને એમાં ભગવાનના વાકા સેજ છોટા થઈ ગયા અને ભગવાનના વાકા ફાટી ગયા. આ ગીત સાંભળવામાં નરસિંહ મહેતાએ મશાલ લીધી અને રાસ મંડળમાં જયારે ઉપર રચ્યું જયારે અને જયારે રાસ બરોબર જામી રાસ લીલા ની વાત છે. રાસ જામ્યો ઉપર અને હાથમાં મશાલ નરસિંહ મહેતાને આપી અને આમ અથર્જા જોયું, વાહ મોહનિયા વાહ, વાહ મોહનિયા વાહ, વાહ મોહનિયા વાહ, મારા નાથ વાહ. એમ કરતા કરતા મશાલ તો હળગી ગઈ પડે અને હાથ વધ હળગી ગયો છે એવો પુરાવો છે. આ માલિની ઓતપ્રોત બનેલી માલિની ભગવાનના વાઘા ફાટી ગયા. આપણે કેમાં ઓતપ્રોત છે સમજી જાઓ. અમે તો અમને અમને ખબર છે અમે કેમાં ઓતપ્રોત છે, તમને ખબર હોય તમે તમે કેમાં ઓતપ્રોત. આ તો ધર્મની સભા છે એટલે બોલું છું. આજ ખાસ અને આજ આ શાસન કેનું હાલે છે ત્યારે આ તો રામદેવજી નિષ્કલંક ના નિષ્કલંક સાહેબ નું શાસન છે. આ તમને ખબર છે ક્યાં કોઈને કોઈને એટલે હું એ ભેળો આવી ગયો. નિષ્કલંક રહીત કલંક રહીત બહાર બીજ નો રહે ધણી કે બહાર બીજ બીજ થઈ રહી જેની ઉત્પત્તિ છે એ સાહેબ ધણી. એ ગગન મંડળના ગોખમાં નર્સ તો નિરાધાર તન પુરુષજીની સેવા કરે રામ કબીરને રણુકાર. આ આ નિષ્કલંક અવતાર ધારણ કરેલો આ આ એનું શાસન ચાલી રહ્યું છે ત્યારે હાલમાં એનું શાસન છે. એનું જયારે તમારે આગળ સ્મરણ આવશે મહામંત્ર સજીવા મંત્ર મંત્ર જયારે આવશે તમે જયારે એનું સ્મરણ જયારે કરશો ત્યારે તમને ખ્યાલ આવશે કે ઓ આ પરમાત્મા આ મારો ધણી આ અખંડ ધણી. અખંડ ધણી કોઈથી ખંડત ન થાય એનો અખંડ અજર એટલે કોઈથી જરે નહીં એનું નામ અજર. અમર એટલે કોઈથી મરે નહીં એનું નામ અમર. અવિનાશી એટલે કોઈથી જેનો નાશ ન થાય એનું નામ અવિનાશ. નાશવંત સવિનો આ ગોવિંદ ગીત ની અંદર માં જાજો નથી બોલવું મસ્તીમાં આવી ગયેલી ભાઈઓ. અને આ ભગવાન એની વાહે હવે ન્યા બોલો પૂજારી થાળ ધરવા ગયો ભોગ ધરવા કેવા જ્ઞાન ભોગ કહેવામાં આવે છે એ બાજુમાં થાળ ધરવા ગયો ભગવાન ને આગળ છત્રી ભાગ ના ભોજન બીજું ત્રીજું થાળ ધરવા ગયો ભગવાન જ નહીં ન્યા અડું તો આમ જોયું ભગવાન કઈ ગયા આમથી આમ નજર કરે અહીં ત્યાં અને પૂજારી યારે વાતો કરતા હતા ભગવાન ક્યાં હોય તમારે મૂર્તિ હવે અહીં તો કડે કે ભગવાન ટોકડી વગેરે બધા વહી જાય ભગવાનને થાળે ધરાવ્યો ત્યાં કઈ વાતો એની યારે કરે એ તો ઓતપ્રોત થઈ ગયો એની યારે વાત છે. નિંદ્રાનો ત્યાગ થયો ઓતપ્રોત બની ગયા એની રમત છે ભાઈ. પદ પદાર્થ નકામા જરૂર છે સંસારી એની માટે મન માન્ય છે જરૂર છે. અમે જ્યાંથી સાંભળીને આવી છું અને મજા કરીને આવીશ બાપા. હો નિંદ્રા છોડી અને મજા કરી બે દી હોય મોરારી બાપુએ પણ અહો જે હો મારા બાપ ધનવાદ તને 6-6 લાખ માણાને સ્થિર કરી દીધા છે અને આંખમાંથી આંસુ જાય બધાના ભાગે કે એની વાણીમાં જાદુગર ભર્યું મારું હાળું મેં અને આ કઈ પ્રકારની સ્થિતિ કેવું કબૂલાત કરવી પડી મારે મારે કબૂલાત કરવી પડી છે કારણ મારે તો મિત્ર છે કબૂલાત નહીં એમ આ કબૂલાત કરી અને મને બોલું વિચાર કરવા લાગ્યો ભગવાન કેમ એ આમ ધ્યાન ફરે આમ ત્યાં મારે મારે એને હરિયર કરવું રદ કરવું આ ભોજન નહીં કરે કામ 2 કલાક સુધી ઉભો રહ્યો ને એમનો થાળ પીડ્યો રહ્યો એમ 2 કલાક આવું ગીત બનતું ને બેંગન ને બધું ભરી રહ્યું અને ઓલી છોકરી નથી નાહી નાહી પર જગન્નાથજીને મંદિર હારવાળું હોઈ ગયો તો ભગવાન ફળ દીને આવીને સિંહાસન માટે બેસી ગયા અને આમ જે ભગવાન તું ક્યાં બધે રહે તમે
કે ભાઈ શું કરવું, ને માલીની કરીને છોકરી હતી અને એ ગોવિંદ ગીત ગાતી હતી અને ઓતપ્રોત બનેલી ને મને યાદ કરતી ને આરતના કરતી હતી, આરતના કયો આરાધ કયો જે કયો તે. પણ આ તમારા વાઘા કેમ ફાટ્યા, આ લુગડા કેમ ફાટી ગયા તમારા, કે શું કરું એ કામ. એ બેંગણ વીણતી હતી હું એની વાહે હાલે હાલો જતો, પછી એના થોડાક કપડાં ફાટ્યા, તો મારા હોત ફાટ્યા કપડા ફાટી ગયા તી તો. હવે ભોજન તો કરી લ્યો, અમારે અમને ભૂખ લાગી છે. અચ્છા તો તેર કો તકલીફ હો ગઈ? બાબા તકલીફ તો નહીં. અચ્છા મેં તેર કો ખિલાવું આજ, આજથી બધી તું મને ભૂખ ધરાવશ ને તું મને ખવડાવશ, આજ હું તને ખવડાવું. પણ એક તારે મારે શરત એક હી હૈ ક્યા હૈ, કે તું માલીને બોલાય આજ તો. હવે એ થાય ત્યાં ધીરો જયારે અરે માલીની આગળ ગયો ત્યાં કે હાલ ભાઈ, એ બેન શું છે, કે ભગવાન બોલાવે તને ખબર, ભગવાન તો હમણાં જ મારી યાદ આવ્યા હતા. હવે આમાં જ્ઞાનની જ્ઞાનની ક્યાં જોઉં, હું ભગવાન છું એમ કહેવા જાય કઠણાઈ બે છે ને આમાં તો. કે ઘડીકમાં બે મિનિટમાં ભગવાન બતાવી દે એવું નીકળ્યું છે હમણાં તો, બે મિનિટમાં ભગવાન, હાડજીમાં ભગવાન, તો તપ તપસ્યા બધું ખોટું પડી જાય, આપણે શાસ્ત્ર બાસ્ત્ર બધું ખોટું પડી જાય. આ લખાણ બખાણ તુલસીદાસનું આ બધું વ્યાસજીનું બીજું ચાર વે બધા ખોટા પડી જાય. થોડાક દિવસમાં જો અઠવાડિયામાં બહાર તો આમાં તો ઉપજ થાય એવું નીકળ્યું છે ભાઈ, આપણે સાંભળ્યું છે. એટલે કાંઈ ફસાવો ને કહેવાનો મારે મુદ્દો એ સમજો, કોઈ આંગણે આમે રોટલો દેવો ને બીજું ત્રીજું કાંક દેવું ને આવે ગયો આવ કરો તમે બોલ્યા ને આંગણી પૂછીને કોઈ આવે તો મીઠું આવ કરો આવજો, આ તો કોઈ આંગણી પૂછીને આવે તો ધક્કો એને મારીજો લે, એવું ન કરવું. આંગણે પૂછીને આવે તો એ બધા પ્રેમથી ભોજન કરાવવું, ચા પાણી પીતા તો આપવું, કાંઈ હરિયર કરાવવું, આ બીજું ત્રીજું. અરે આ મજા છે, ચાર પ્રકારની રમત છે, મજા છે આ. વૃક્ષને પાણી પાવાની પણ મજા, પશુઓને આમ જુઓ હરિયર ખડ નાખવાની પણ મજા, પક્ષીઓને ચણ નાખવાની પણ મજા, અને સંત સાધુ અથવા બીજા કોઈ અતિથિ આંગણે આવ્યું એને ભોજન કરાવવાની પણ મજા, અને ન કરાવે એને સજા. એક સંત આગળ છે આપણું સા, માલીને આગળ ગયા, માલીને આગળ જઈ અને માલીને કીધું હાલ ભગવાન તને બોલાવે છે, કે શું કયો છો, કે મેં ભોજન કર્યું નથી તે, કે મેં ક્યાં કર્યું છે ભોજન, હું તો ભગવાનના ગીતમાં ભાઈ ગોવિંદ ગીત ચાલુ થયું, આ ગોવિંદ ગીત ચાલુ થયું પાછો ભગવાન ત્યાંથી થોડી ન્યાય આવ્યો એને ઘરે. બોલો ગોવિંદ ગીતમાં કેટલી શક્તિ છે વિચાર કરો, ભગવાનના નામમાં કેટલી શક્તિ. ભાઈ બોલ્યા નામ લીયા ને સબ કુછ લીયા, સબ શાસ્ત્ર કા ભેદ, નામ બિના ન નરક ગયા, પડ પડ ચારે વેદ, નામની માથે કાનો માતર, માયા માથે સુન, તે પર પરિબ્રહ્મ છે નથી પાપ ને પુન. આ નામ ભાઈ ઘણા બોલે છે, નામથી રોગ જાય, નામ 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 ઓહો નામ કા પ્રતાપ હૈ, તુમ યાદ હો કે યાદ હો, નામ નામ સિમરન કરો. તુલસીદાસે નામનું સિમરન, સિમરન નામનું બહુ મોટું બતાવ્યું છે. પછી તમને જે યોગ લાગે હો એવી આ એક સંપ્રદાય કે પંથ અમારી કાંઈ વાત નથી, પણ એ માલીની આગળથી ભગવાન ન્યાય આવ્યા, ન્યાય આવે તો વરાળ કે ભાઈ તું થાળ આઈ લે, અમે બધા હરીએ આઈ કરીએ, એ થાળ ન્યાથી લઈ આવવો પડ્યો. કહેવાનો મુદ્દો મારે આ, જગન્નાથજીનો થાળ ન્યા આવ્યો ને ન્યારે ત્રણેય જણા હારે હારે ગુરુ પૂજારીએ ભગવાને ને માલીની લઈ. આ ઘટના બનેલી વાત છે, આ મારો ગાલ પુરાણ નથી. કદાચ ભાઈ કોઈ એમ કે ભાઈ હાલ વાત કવિની હારે રહેતા છે, આવું આવું કરી નાખ્યું છે એવું ના, આ ઘટનાની વાત છે, સાબિતી વાત છે. 500 જણા સંતને પૂછીને પછી વાત કરું, લાલબાપુ એમને વાત ન કરે, અનુભવીને હું વાત નથી કરતો, એક કૃપા દ્વારા. એ ત્રણેય જણા ભોજન હારે કર્યું ત્યારે મજા આવી કે હા
હાશકારક થઈ ગયો. જે માણસ ગયા હોય ને તીર્થમાં, ત્યારે તીર્થમાં ગયા પછી એમ કરે ઘર ભેગા થાય, ઘરે જાય, ઘરે જલ્દી જાય સારું. પછી ઘરે આવે તેમ થાય કે હાશ હવે ઘરે આવ્યા, તીર્થમાં ફરી ફરી આવ્યા કે ઘરે આવ્યા તેમ હાશ હવે તો ઘરે આવ્યા એમ ઘરે જાય ત્યારે જ મજા આવે. ઘરે જાય ત્યારે મજા આવે. ઘરે જ્યાં સુધી ઘરે ઘરે નહીં જવાય ત્યાં સુધી મજા નહીં આવે. પૂર્ણપી જરણમ પૂર્ણપી વરણમ. માટે સફર કા સોદા કર લે મુસાફી, અસલ વતન પર જાના પડેગા. જો પુન કરના હો તો વહાં કર લે, ફિર વહાં આને કા સામાન ભર લે. પહોંચેગે જબ વતન અપને કો તો ફિર તુઝકો પસ્તાના પડેગા. અસલ વતન પર જાના. અને કહેવાનો મુદ્દો કે ઘરે જયારે જાય ત્યારે હાશ થઈને આવે. એમ અહીંથી આપણે છૂટા પડી ને પછી તમે તમારા ઘરે જાઓ, હા મજા આવી ગઈ. ઘરે જાય તો મજા આવે. એમ મૂળ ઘરમાં જે જાય છે એને મજા છે. સદગુરુ હવે જોવો ભાઈ, સદગુરુ દેવ હું કામ જે બોલાવી, રામદેવજીની જે ન બોલે, રામદેવજીની જે બોલાવી ગઈ, સદગુરુ દેવની જે ઓછે બોલાવી. એટલે પાછા બોલો સદગુરુ ભગવાન કી જય, સર્વે સંતન કી જય, સર્વે કલાકાર કલા નિધિ કી જય. આ ભજન સાંભળો છો આપ, આપ સર્વે કી જય. વાણીને વિરામ ઓર સર્વને પ્રણામ.
हनुमान जी महाराज की जय। जगके दुलारे आएगा।